હેલો એવરીબોડી, હું સાંકટ નિલેશ નીલકંઠ વિદ્યાપીઠ તળાજા ની YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધીના આપણે જે કન્સેપ્ટ છે એ ક્લિયર કરતા જ રહ્યા છીએ. હવે હકીકતમાં ચેપ્ટર છે એ શરૂ થાય છે. અમુક કેલ્ક્યુલેશન્સ છે, અમુક સમજણ છે, એ આજે જોઈએ, બરાબર? શરૂ કરીએ છીએ. બટ લાસ્ટ લેક્ચર છે એ ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંત સુધી આપણે ક્લિયર કર્યું છે. કે ભાઈ છે એ ડાલ્ટને પોતાનો પરમાણુય સિદ્ધાંત આપ્યો હતો. તેમાં તેણે કીધું કે પરમાણુ છે એ અવિભાજ્ય કણોનો બનેલો છે, એટલે કે પરમાણુનું વિભાજન પોસિબલ નથી. તથા તેને સંકળાયેલ પરમાણુને સંકળાયેલી ઘણી બધી બાબતો છે એને ક્લિયરન્સ આપી. હવે એમાં કંઈક ખામી રહી ગયેલી છે. પહેલા ડાલ્ટનનો સિદ્ધાંત છે એની સાથે સંકળાયેલી બધી બાબતો છે એ ક્યાં ખોટી પડે છે એની સમજણ લઈ લઈએ. બીકોઝ આપણા NCERT માં નથી, બટ ઇન કેસ બની શકે કે તમે કોમ્પિટિટિવની તૈયારી કરતા હો અને ક્યાંક આમાંથી ક્વેશ્ચન આવી શકે. બીકોઝ જૂનો સિલેબસ છે તેમાં છે એ ડાલ્ટનના જે પરમાણુય સિદ્ધાંત સાથે સંકળાયેલી ખામીઓ હતી તે છે એ ભણાવવામાં આવતી હતી. So let we start with the Dalton atomic theory, the throwback of Dalton atomic theory. ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંત સાથે સંકળાયેલી ખામીઓ છે એમાં જો આપણે જોવાની છે તો એ ખામીઓમાં છે એ થિયરી વર્ક છે મેં તમને આપી દીધું છે. હું એક્સપ્લેનેશન છે તમને આપી દઉં છું કે ડાલ્ટને કીધું હતું પરમાણુ કેવો છે? અવિભાજ્ય. We cannot હવે પછી છે એ પરમાણુનું વિભાજન ન કરી શકીએ. બહુ અતિ સૂક્ષ્મથી સૂક્ષ્મ કણ હજી તેનું વિભાજન કરવાનું છે, પણ ડાલ્ટને કીધું એનું વિભાજન થશે નહીં. એ અવિભાજ્ય કણોનો બનેલો છે, એટલે કે એનાથી વધારે છે એનું વિભાજન થશે નહીં. તો ત્યાં છે એ ખોટો પડે છે. કેવી રીતે ખ્યાલ આવે? કે હાલના સમયમાં જે ન્યુક્લિયર પ્રક્રિયાઓ છે, ન્યુક્લિયર સંલયન અને ન્યુક્લિયર વિખંડનની પ્રક્રિયાઓ છે, આ પ્રક્રિયાઓ શું દર્શાવે છે? આ બધી કેન્દ્રીય પ્રક્રિયાઓ છે જેમાં પરમાણુના કેન્દ્ર અથવા તો એ પરમાણુ છે એના વિખંડન સાથે સંકળાયેલી પ્રક્રિયાઓ છે. જે શું સૂચવે છે? ધેટ મીન્સ પરમાણુનું વિભાજન શક્ય છે. અને આ બધી વસ્તુનો ખ્યાલ છે એ તમે આગળના ચેપ્ટરમાં છે એ લેવાના છે. આપણે ડિટેલમાં વાત કરશું ને, બટ ઈ ખોટા પડે છે અહીં. કોણ? ડાલ્ટન. તેને શું કીધું? પરમાણુનું વિભાજન શક્ય નથી. બટ એટોમિક થિયરી જે હાલની છે, જે ન્યુક્લિયર પ્રક્રિયાઓ સાથે સંકળાયેલી છે, ઈ થિયરી એવું પ્રૂફ કરે છે કે પરમાણુનું પણ વિભાજન પોસિબલ છે. એટલે અહીંયા પહેલો થ્રોબેક થયો. નેક્સ્ટ એણે એવું પણ કીધું હતું કે સમાન પ્રકારના પરમાણુઓ છે એ સરખું દળ ધરાવે છે. બટ હાલના સમયમાં સમસ્થાનિકો આઇસોટોપ્સની વાત કરવામાં આવે તો એમના જે છે, પહેલા તો સમસ્થાનિક એટલે શું નવો પ્રશ્ન ઊભો થશે. એટલે પહેલા ક્લિયર કરી દઉં કે વોટ ઇઝ સમસ્થાનિકો, વોટ ઇઝ આઇસોટોપ્સ. તો આઇસોટોપ્સ એટલે અથવા તો સમસ્થાનિકો એટલે પરમાણુ હોય એક પ્રકારનો પરમાણુ. ચલો ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજન પરમાણુ છે એની જેવો જ તે બીજો એનો ભાઈ હોય અને એના એ ઓક્સિજન 3 ભાઈઓ છે જેમના પરમાણુ ક્રમાંક છે એ સમાન હશે અને એમના દળ ક્રમાંક છે એ જુદા જુદા હશે. બધું નવું લાગવા મળ્યું છે, પણ ધ્યાન આપો, સમજાવું છું કે ભાઈ ડાલ્ટનમાંથી આ સીધું સમસ્થાનિક ને આ બધું શું આવવા મળ્યું. હું ક્લિયર કરું છું, જસ્ટ અહીંયા ધ્યાન આપો. ઓકે, સો પહેલા સમસ્થાનિકોની વાત કરીએ તો સમસ્થાનિક એટલે શું? તો આ વર્ડ છે એનો મીનિંગ સમજીએ તો ધીસ ઇઝ કોઈ પણ એટમ છે. આ કોઈ પણ એક એટમ છે, પરમાણુ છે. આ પરમાણુ ને આપણે દર્શાવશું તો આ પ્રકારે દર્શાવશું કે અહીંયા છે
એનો એટોમિક નંબર લખશું એટલે નંબર માટે છે હું આપું છું કે આપણી પાસે ઓક્સિજન છે એટલે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે 8 છે બરાબર હવે પરમાણુઓ છે એના એટમ નંબર છે એ તમારે યાદ રાખવાના છે 10 20 30 300 એટલે ઘણું બધું થઈ ગયું બરાબર પણ અહીંયા ઓક્સિજન છે એ નંબર 8 ઉપર આવે છે તો આ રીતે લખાય અહીંયા X છે ઇઝ અ ઓક્સિજન બરાબર અને અહીંયા ઉપર છે દળ ક્રમાંક લખાય હકીકતમાં એનો ભાર કેટલો છે એ બધું છે એ હમણાં લેક્ચરમાં એક્સપ્લેન કરું છું બરાબર છે પણ સમજવા માટે માત્ર કે સમસ્થાનિકો છે એની સાથે સંકળાયેલ દળ ક્રમાંક છે પરમાણુ ક્રમાંક છે શું બોલે છે સાહેબ ખબર નહીં પડે પણ ઈ જે છે એ હમણાં સમજાવું છું એટલે ક્લિયર થઈ જશે બરાબર છે તો ધ્યાન આપજો અહીંયા જે છે ઈ પરમાણુનો ભાર દર્શાવવામાં આવે છે અને એપ્રોક્સિમેટલી 16 છે 16 છે और परफेक्ट કહેશું તો 15.995 સમથિંગ બરાબર યુનિફાઈડ માસ માં છે એ હમણાં જોવાનું છે આપણે બરાબર પણ આ રીતે હું દર્શાવીશ ને અહીંયા x ની જગ્યાએ ઓક્સિજન મૂકી દઉં છું એટલે ખ્યાલ આવે તો ધીસ ઇઝ ઓક્સિજન અને તેના સમસ્થાનિકો આ છે હવે શું કહેવાય છે એ સમજાવું આ ત્રણ સમસ્થાનિકો છે ઓક્સિજન હવે ડેફિનેશન છે સમસ્થાનિકોની કે જ્યારે કોઈ પરમાણુના પરમાણુ ક્રમાંક છે એ સમાન હોય પરમાણુ ક્રમાંક એટમ નંબર ઇઝ સેમ પરમાણુ ક્રમાંક શું હોવો જોઈએ સેમ હોવો જોઈએ સમાન હોવો જોઈએ લાઈક અહીંયા શું છે 8 8 અને 8 બદલાતો નથી એટલે કે કોઈ પણ પરમાણુના અથવા તો જે પરમાણુના પરમાણુ ક્રમાંક કેવા હોય સમાન હોય પરંતુ તેમની ઉપર રહેલો ભાર જેને તમે દળ ક્રમાંક કહેશો અથવા તો પરમાણુ ભાર કહેશો ચાલશે તેમની ઉપર રહેલો ભાર છે એ જુદો જુદો હોય તો તેમને એકબીજાના આઇસોટોપ્સ અથવા તો સમસ્થાનિકો કહેવામાં આવે છે This is basic information about isotope or સમસ્થાનિકો બરાબર છે આટલું ક્લિયર રાખવાનું છે હવે છે હું એની બીજી ખામી છે એ સમજાવું છું ધ્યાન તેણે શું કીધું સમાન પ્રકારના તત્વો છે પરમાણુઓ છે એ સરખું દળ ધરાવે છે બટ આઇસોટોપ્સ માં આ પોસિબલ નથી હમણાં સમજ્યા આપણે કે ઓક્સિજનનો એક સમસ્થાનિક છે તેનો ભાર કેટલો છે અથવા તો દળ કેટલું છે એનું 16 ગ્રામ પર મોલ આ બધી વસ્તુ સમજાવી છે તમને પણ 16 છે એઝ અ યુનિટ 16 છે એમ સમજો હવે નેક્સ્ટ તો કે બીજો સમસ્થાનિક છે એનું દળ કેટલું છે 17 17 નેક્સ્ટ ત્રીજો છે એ 18 તો દળ ક્રમાંક કેવું થઈ ગયું અથવા તો દળ ત્રણેય સમસ્થાનિકોનું કેવું છે જુદું જુદું બટ એટમ કયો છે ઓક્સિજન તો એક જ પ્રકારના પરમાણુ અથવા તો સમાન પ્રકારના પરમાણુના દળ પણ જુદા જુદા હોઈ શકે છે એટલે આઇસોટોપ્સ અથવા તો સમસ્થાનિકો છે એનું ક્લિયરન્સ છે અથવા તો ક્લાસિફિકેશન અથવા તો એની સાથે સંકળાયેલ સ્પેસિફિકેશન્સ છે એ મળતું નથી ધેટ મીન્સ આ બીજી ખામી થઈ પહેલી ખામી ન્યુક્લિયર પ્રક્રિયાઓ છે એમાં સમજાવી શકતું નથી ડાલ્ટનનું પરમાણુય મોડેલ બીજી ખામી સમાન પ્રકારના પરમાણુઓ છે એ સમાન દળ ધરાવે છે બટ સમસ્થાનિકોની બાબતમાં આ સાચું નથી નેક્સ્ટ જુદા જુદા તત્વના પરમાણુઓ છે એ જુદું જુદું દળ ધરાવે છે તો અહીંયા પાછા આઈસો 12 સમજાવશું ત્યાં ઘણું બધું આવશે પણ ધીરે ધીરે ક્લિયર થઈ જશે ધ્યાન આપજો એક એક વસ્તુ છે એ તમને સમજાવું છું હવે આઈસો 12 અથવા તો સમભારિકો એટલે શું એ સમજો એટલે સમભારિકો માટે હું એક્ઝામ્પલ આપીશ આર્ગોન એન્ડ કેલ્શિયમ આનો પરમાણુ ક્રમાંક થશે 18 બરાબર અને દળાંક થશે 40 કેલ્શિયમ નંબર 20 એન્ડ દળાંક થશે 40 okay this is example of
આઈસો 12 છે. તો ત્રીજી ખામી છે એ હું શું વાત કરી મેં કે ભાઈ જુદા જુદા તત્વો છે અથવા તો જુદા જુદા તત્વોના પરમાણુ છે તેમના દળ જુદા જુદા હોય છે. તો ધીસ ઇઝ જુદા જુદા તત્વો. આ જુદા જુદા તત્વો છે આર્ગોન છે અને કેલ્શિયમ છે. તો આ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એટમ્સ થઈ ગયા. હવે આ બંનેના છે એ દળ કેવા હોવા જોઈએ? ડાલ્ટનના કેવા પ્રમાણે જુદા જુદા હોવા જોઈએ. બટ અહીંયા તો એના મોલેક્યુલર વેઇટ દળ કેવા છે? સમાન છે 40 એઝ અ યુનિટ. બરાબર 40 યુનિટ છે. હવે એકમ કંઈ પણ લગાડશો બરાબર જે લાગુ પડતો હોય. તો જુદા જુદા તત્વોના ભારાંક છે એ કેવા છે? સમાન છે. તો ડાલ્ટન પાછો ખોટો પડ્યો. એટલે સમભારિકોની ડેફિનેશન શું થશે? જેમના દળ અથવા તો પરમાણુ ભારાંક છે એ સમાન હોય અથવા તો દળ ક્રમાંક છે એ સમાન હોય પરંતુ પરમાણુ ક્રમાંક છે એ કેવા હોય? જુદા જુદા હોય. તો તેમને એકબીજાના આઈસો 12 અથવા તો સમભારિકો કહેવામાં આવે છે. જસ્ટ રિપીટ એન્ડ નોટ ઇટ. ઓકે, વિડિયોને છે એ બેક કરજો અને ડેફિનેશન છે એને લખી નાખજો અને એક્ઝામ્પલ છે એને પણ લખી નાખજો. બીકોઝ આ જે છે એ આપણે આ ટોપિક્સ ની અંદર માત્ર સમજવાનું છે. ઇફ તમે નોટ રાખી હશે તો આ જે ટોપિક્સ બધા તમે આગળના ચેપ્ટરમાં અથવા તો આગળ અભ્યાસ કરશો ત્યારે તમને ક્લિયર થઈ જશે. એટલે નોટ્સ બનાવવાનું રાખજો. ઓકે, સો થર્ડ સમભારિકોની બાબતમાં ડાલ્ટન ખોટા પડે છે. એન્ડ લાસ્ટ આપણે વાત કરી હતી કે જુદા જુદા તત્વોના પરમાણુઓ છે એ એકબીજા સાથે કોમ્બિનેશન એટલે કે સંયોગીકરણનો નિયમ પ્રમાણે સંયોગીકૃત થાય છે, ભેગા થાય છે અને એક સંયોજન બનાવે છે જેમાં પ્રત્યેક તત્વનું પ્રમાણ છે એ ચોક્કસ હોય છે અને આ પ્રમાણ છે તેમને સાદા નાના ગુણોત્તર વડે દર્શાવી શકાય છે. આવું છે એ આપણે ભણ્યા હતા લાસ્ટ લેક્ચર. બરાબર? તો ત્યાં પણ ડાલ્ટન છે એ રોંગ થશે. why? because this type of molecules અણુ આ કાર્બન ધરાવે છે, હાઇડ્રોજન ધરાવે છે, ઓક્સિજન ધરાવે છે અને તેમના માટેનો જો હું રેશિયો લેવા જાઉં, ગુણોત્તર લેવા જાઉં તો કાર્બન જેમ હાઇડ્રોજન જેમ ઓક્સિજન અને આના માટેનો સાદો નાનો ગુણોત્તર લઈશ તો શું થશે? 12:22 જેમ 11. અહીંયા મને સાદો નાનો ગુણોત્તર મળશે નહીં. એટલે આ વસ્તુ છે એમાં ડાલ્ટનની જે આ અભિધારણા છે એ ખોટી પડે છે. સો અહીંયા ઓલ ધ એઝમ્પશન્સ અથવા તો ખામીઓ છે એ ડાલ્ટનની આપી. બરાબર? કે કઈ બાબતમાં છે એ ખોટું પડે છે. બીકોઝ હાલનો જે અભ્યાસ છે એને ખોટો પાડે છે. તો આ યાદ રહેવી જરૂરી છે. બીકોઝ તમને ડાલ્ટનનો પરમાણુય સિદ્ધાંત ખ્યાલ હશે તો ખામીઓ માટે માત્ર તમારે છે એનાથી ઉલટું અથવા તો એનાથી વિપરીત જે થાય છે હાલની પરિસ્થિતિમાં તેને ધ્યાનમાં લેવાનું છે. ઓકે, સો આજનો જે બેઝિક ટોપિક હતો પરમાણુય સિદ્ધાંત સાથે સંકળાયેલી ખામીઓ છે અને આપણે પરિપૂર્ણ કરીશું. અગત્યના ટોપિક તરફ જઈએ તો આજે આપણે પરમાણુ ભાર, અણુ ભાર, પરમાણુ સરેરાશ પરમાણુય ભાર, પછી આણ્વિક દળ કેવી રીતે મેળવવું એની સમજણ લેશું. ઇફ લેક્ચર લેન્થી બનશે તો સૂત્ર દળ છે એને આજે ભણશું નહીં. બટ આજ સુધીમાં જેટલું ચાલે છે એટલું પરફેક્ટ ક્લિયર કરવાનું છે જેથી કરીને આવી કપરી પરિસ્થિતિમાં છે એ તમને હેલ્પફુલ થઈ શકે. બરાબર? બીકોઝ જેટલો ટાઈમ વેસ્ટ કરશો એટલું તમારા જ માટે છે એ ખરાબ થશે અથવા તો લોસીસ કોને થશે? તમને થશે. બીકોઝ તમને કોઈ એક્સ્ટ્રા ટાઈમ મળવાનો નથી. જેટલા લોકો જે સિલેબસ હોય છે એ પ્રમાણે તે બધાને ટાઈમ મળતો હોય છે. તો તમને જે આ ફેસિલિટીઝ છે અત્યારે પ્રોવાઈડ કરવામાં આવે છે તો આઈ રિક્વેસ્ટ ટુ ઓલ
then all the concepts છે જે અહીંયા તમારી સામે પ્રેઝન્ટ કરવામાં આવે છે એ તમારે એકવાર જોવાના છે, સમજવાનો પ્રયત્ન કરવાનો છે, નોટ્સ બનાવવાની છે અને એને રિલેટેડ એક્ઝામ્પલ સોલ્વ કરવાના છે, જેથી કરીને તમને ખ્યાલ આવે અથવા તો તમારે આગળ કંઈક વધવાનું છે તો એમાં તમને છે હેલ્પફુલ થઈ શકે. વધારે વાત નહીં કરતા આપણે છે આગળ ટોપિક તરફ જઈએ. પરમાણુ ભાર. તો પરમાણુ ભારની વાત કરશું તો પરમાણુ એટલે બહુ અતિ સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ કણ જેને આપણે જોઈ શકશું પણ નહીં, બરાબર? નહીંતર એ કંઈક કહેવાત કે આનું દળ કેટલું છે એ એઝ્યુમ કરી શકાય. બટ પરમાણુ તો દેખાતો પણ નથી આપણને. કોઈને એવું થાય છે કે ભાઈ ઓક્સિજન છે એ ઉડીને સીધો આવીને મારા નાકમાં જતો રહ્યો અને મેં એને શ્વાસોશ્વાસમાં ઉપયોગમાં લીધો. આવું પોસિબલ નથી, બીકોઝ આપણે એને જોઈ શકતા નથી, કારણ કે એનું કદ જ એટલું નાનું છે કે we cannot see it. બટ આપણે ચેપ્ટર સ્ટાર્ટ કર્યું તો ત્યારે વાત કરી હતી કે આપણે તેમની સાથે સંકળાયેલા દળ, તેમની સાથે સંકળાયેલા ગુણધર્મો, તેમની સાથે સંકળાયેલી બધી જ પ્રોપર્ટીઝ છે એની વાત કરવાના છીએ. તો હવે સમય આવી ગયો છે કે આપણે પરમાણુનું દળ નક્કી કરવાનું છે. અને જૂના જમાનામાં એટલે કે જ્યારે આ બધી ફેસિલિટીઝ નથી ત્યારે છે એ અટચટ્ટે છે એટલે કે આમ ધારી લેવામાં આવે તેવી રીતે એટમ નંબર 1 હાઇડ્રોજન છે એના માટે એનું દળ છે એ એકમ વગર, કોઈ પણ પ્રકારના એકમ વગર એક છે એમ સ્વીકારી લેવામાં આવ્યું હતું, બીકોઝ ખ્યાલ નહોતો, બરાબર? તો એક છે એવું સ્વીકારીને એની કમ્પેરિઝન બીજા તત્વો સાથે કરીને બીજા તત્વોના છે એ દળ મેળવવામાં આવતા હતા. હાલની સિચ્યુએશન પ્રમાણે, હાલની ટેકનોલોજી પ્રમાણે દળ સ્પેક્ટ્રોમેટ્રી, માસ સ્પેક્ટ્રોમેટ્રી છે આના દ્વારા છે, આ પદ્ધતિ દ્વારા અથવા તો આ ડિવાઇસ છે એનો ઉપયોગ કરીને છે એ પરમાણુનું દળ મેઝરિંગ કરવામાં આવે છે. એટલે કે હાલની જે ટેકનોલોજી છે એમાં C12 કાર્બનનો એક સમસ્થાનિક છે. સમસ્થાનિક એટલે શું મેં તમને આ જ લેક્ચરની અંદર સમજાવ્યું છે, માત્ર સમજણ જરૂરી છે, કારણ કે કાર્બનના પણ 3 સમસ્થાનિકો છે, C12, C14, C13, C14 જે અહીંયા આપ્યા છે, બરાબર? એની વાત હમણાં આપણે કરીશું. તો આ જે 3 સમસ્થાનિકો છે એમાંથી એક C12 તેનું દળ છે, C12 નું દળ છે અથવા તો એ C12 ના દળને અનુલક્ષીને છે એ બીજા પરમાણુઓ છે તેમના દળ છે એને મેળવવામાં આવે છે. એટલે C12 ના દળને પ્રમાણિત ગણવામાં આવે છે, બરાબર છે? હવે એ શું કામ એને પ્રમાણિત ગણવામાં આવ્યું છે એ આપણે ટોપિકમાં નથી, બટ ઇફ સમય આવશે તો ક્યારેક છે એ સમજશું આપણે, બરાબર છે? ઇન ડિટેલ that why we use C12 in mass spectrometry, બરાબર છે? જો સિમ્પલ કહી દઉં કે C14 છે એ રેડિયો સક્રિય છે, તો એમની જે પ્રોપર્ટીઝ છે અને ગુણધર્મો છે એનો અભ્યાસ કરવો છે એ થોડો જટિલ છે. સૌથી વધારે પ્રમાણમાં છે એ આ મળી આવે છે. ઘણી બધી બાબતો છે, બરાબર? ખૂટશે નહીં, બરાબર? એક પરમાણુની અંદર ઘણા બધા આટલા રહસ્યો છુપાયેલા છે આપણા રસાયણ વિજ્ઞાનમાં કે ઘણી બાબતો છે એ તો ભણ્યા વગરની જતી રહેશે. તો જેટલું ઇમ્પોર્ટન્ટ છે, બહુ અગત્યનું છે એની વાત કરીશું. તો પરમાણુનો ભાર મેળવવાનો છે, પરમાણુનું દળ મેળવવાનું છે ને એ બહુ જ અતિ સૂક્ષ્મ છે અને એનું દળ તો બહુ જ ઓછું હોવાનું, બરાબર? તો એના માટે છે એ દળ સ્પેક્ટ્રોમેટ્રી છે, એકવાર નોટ કરજો, દળ સ્પેક્ટ્રોમેટ્રી છે એના દ્વારા છે એ પરમાણુના દળ છે નક્કી કરવામાં આવે છે. એમાં પ્રમાણિત છે એ C12 કાર્બનનો જે સમસ્થાનિક છે જેનો પરમાણુ ભાર 12 છે તેને ગણવામાં આવે છે અને એને અનુલક્ષીને છે એ દળ મેઝરિંગ કરવામાં આવે છે એઝ પર ધી પદ્ધતિ. ઓકે, બીજી વાત કરીશું તો પરમાણુ ભાર સાથે સંકળાયેલ એક ખાસ અને અગત્યનો એકમ એટમિક માસ યુનિટ. આમાં છે એ દળ છે દર્શાવવામાં આવે છે, પરમાણુનું દળ છે એ AMU માં દર્શાવવામાં આવે છે અને AMU ની વેલ્યુઝ છે એ હું તમને લખી આપું છું કે 1 AMU
is equal to 1.66056 into 10 to the power minus 24 ગ્રામ થશે બરાબર 1 AMU ની વેલ્યુઝ છે એ 1.6656 ગુણ્યા 10 ની -24 ઘાત છે બીકોઝ વેઇટ છે માં દર્શાવવામાં આવે છે પરમાણુનો એટોમિક માસ યુનિટમાં તો આ જે છે એ 1 AMU નું ગ્રામમાં કન્વર્ટેશન છે એટલે અહીંયા એક નવો સંબંધ તમે જે પૂર્વકો તૈયાર કર્યા છે તેની સાથે આને એડ કરી દેવાનું છે કે 1 AMU છે એના બરાબર ગ્રામ છે એટલા થશે if કોઈ બીજું કન્વર્ટેશન છે તમને પૂછ્યું હોય તો તમને સરળતા રહે એના માટે સો હવે આમાં શું કરવાનું આવતું કે ભાઈ 1 AMU ની છે વેલ્યુ છે આપણી પાસે છે હવે આપણે વાત કરીએ હાઇડ્રોજનની તો દળ સ્પેક્ટ્રોમેટ્રી દ્વારા બરાબર માસ સ્પેક્ટ્રોમેટ્રી દ્વારા હાઇડ્રોજન છે એનું પરમાણુ દળ છે એ આપણને ગ્રામમાં છે એટલું મળ્યું છે સમજો રાઈટ આટલું છે હાઇડ્રોજન પરમાણુનું દળ છે એક હાઇડ્રોજન પરમાણુનું દળ is equal to 1.6736 into 10 to the power minus 24 ગ્રામ હાઇડ્રોજનના એક પરમાણુનું દળ છે એ એપ્રોક્સિમેટલી આટલું છે બરાબર હવે તમારે હાઇડ્રોજન પરમાણુનું દળ છે એ એટોમિક માસ યુનિટમાં જોઈએ છે AMU માં જોઈએ છે અથવા તો એટોમિક માસ યુનિટની જગ્યાએ તમે યુનિફાઈડ માસ પણ લખી શકો એકીકૃત દળ કહેવામાં આવે છે એટલે અહીંયા તમે એની જગ્યાએ છે સ્મોલ u કરીને પણ એને દર્શાવી શકો અથવા તો કોઈ પણ માસ છે પરમાણુનું દળ છે એ મેળવશો તમે એની પાછળ યુનિટ તરીકે એઝ તમારે u મૂકવાનો રહેશે સમજાવું છું પછી ધ્યાન આપો તમને છે કે હાઇડ્રોજન પરમાણુનું ગ્રામમાં છે એ દળ આપ્યું છે એક હાઇડ્રોજન પરમાણુનું દળ કેટલું છે જુઓ તો કેટલું છે 1.6736 into 10 to the power minus 24 બહુ જ તે અતિ સૂક્ષ્મ થયું 1 ગ્રામ હોય તો એ ઘણું બધું થઈ ગયું 1 ગ્રામ એટલે બહુ મોટી વેલ્યુ જાણી મળી છે પણ અહીંયા ગ્રામમાં જુઓ તો -24 વેલ્યુઝ છે પાવર કેટલી છે 10 ની -24 એટલે અહીંયા એક સ્ટેપ ખસો પછી પાછા 23 0 હજી મૂકવાનું એટલે 0.000000 બહુ નાની વેલ્યુઝ થઈ આ જે છે એ પરમાણુનું દળ છે હવે મારે તેને એટોમિક માસ યુનિટ અથવા તો યુનિફાઈડ માસમાં છે એ લઈ જવું છે ધ્યાન આપજો ત્રિરાશિ અથવા તો મેં તમને આ ચેપ્ટરને અનુલક્ષીને છે એ એકમ અવયવ પદ્ધતિ શીખવાડી છે તેને એપ્લાય કરતા મને યુનિફાઈડ માસ મળશે એટલે હું ત્રિરાશિનો ઉપયોગ કરીશ બીકોઝ તમારા માટે ઈઝી રહેશે બરાબર છે ઓકે અધરવાઇઝ જો એ પેટર્ન થી તમને સોલ્વ થઈ જાય સરળતાથી સમજાઈ જાય છે તો તમે એનો ઉપયોગ કરશો ધ્યાન આપજો અહીંયા 1 AMU is equal to 1.66056 into 10 to the power minus 24 ગ્રામ બરાબર છે ઓકે તો તમારી પાસે જે વેલ્યુઝ છે હાઇડ્રોજનના પરમાણુ ભાઈ હાઇડ્રોજનના એક પરમાણુનું દળ કેટલું છે 1.6736 * 10 ની -24 ઘાત હવે તમારે AMU માં મેળવવું છે તો એક હાઇડ્રોજન પરમાણુનું દળ તમને આપ્યું છે બરાબર તો ત્રિરાશિ શું થશે કે ભાઈ 1.6636 ગુણ્યા 10 ની -24 ગ્રામ બરાબર ખાલી જગ્યા AMU તમારે આવું મેળવવું છે હાઉ મચ તો એ આના પરથી મેળવી લેજો કે ભાઈ 1 AMU is equal to 1.66056 into 10 to the power minus 24 gram then 1.6736 into 10 to the power minus 24 gram is equal to x or question mark and x કહું છું ત્રિરાશિ થઈ ગઈ ઓકે આપણે એરોઝ નો યુઝ કરશું એક AMU બરાબર this values છે કે આપેલી છે આપણને તો આના બરાબર કેટલું થશે મેળવી નાખીએ તો 1 પોઈન્ટ આ જે છે કે અહીંયા જશે
આ જે છે આ બાજુ જશે ને આ ટર્મ છે એ નીચે આવશે એટલે ફાઇનલી x x અહીંયા આવે છે અને આમ મોકલું છું એટલે 1 AMU into 1.6736 into 10 to the power -24 gram divided by આ જે છે નીચે જશે ત્રિરાશિ સમજો છો ને ત્રિરાશિ તમને ખ્યાલ હોવી જોઈએ ને બરાબર જોઈએ કારણ કે એકવાર મેં એક્સપ્લેન કરી છે ગ્રામ થી ગ્રામ છે કેન્સલ થશે AMU છે એ વધશે now 10 to the power 12 to -24 cancel 1.67 બહુ જ નજીકની વેલ્યુ છે જો 1.67 અને અહીંયા શું છે 1.66056 રાઉન્ડ ઓફ મેં તમને શીખવાડ્યો છે નાઉ આ બંનેનું ડિવાઇડેશન કરશો એટલે તમને એકની નજીકની વેલ્યુ મળે છે કે આ સિમ્પલ તમે જોઈ શકો છો નાઉ 1.0078 એપ્રોક્સિમેટલી 78 છે તો હું એડ કરીશ if તમે કેલ્ક્યુલેટરનો યુઝ કરી શકો છો સો આ જે વેલ્યુઝ છે એ તમને એટોમિક માસ યુનિટ અથવા તો યુનિફાઈડ માસમાં છે એ મળશે તો તમે આ પેટર્નનો ઉપયોગ કરીને જો તમારી પાસે એક પરમાણુનું દળ હાજર હોય તો તમે એ પરમાણુનું યુનિફાઈડ માસ અથવા તો એટોમિક માસ યુનિટ છે એ ફાઇન્ડ કરી શકો છો અહીંયા આપણે છે AMU સાથે સંકળાયેલી માહિતી છે એ જોઈએ બીજી વાત કે ઓક્સિજન માટે છે એ આ રીતે વેટ છે યુનિફાઈડ માસ છે એ 15.995 યુનિટ મળે છે તો એ જે છે એ મેળવવામાં આવ્યું છે એ આ પદ્ધતિથી મેળવવામાં આવે છે બીજી વાત કરીએ તો આગળ છે આપણે પ્રોટોન ન્યુટ્રોન ઇલેક્ટ્રોન આ બધા છે પરમાણુના વિભાજનને અંતે મળતા તત્વો છે તો એમને અનુલક્ષીને વેટ કેવી રીતે મેળવવું એની વાત કરશું પણ હાલ આપણે જે છે એ બેઝિક માહિતી એવી જોઈએ છે કે હજી ડાલ્ટન આવ્યો તો ડાલ્ટને શું કીધું કે પરમાણુનું વિભાજન શક્ય નથી અને આજની થિયરી શું કહે છે પરમાણુનું વિભાજન શક્ય છે એટલે કે આ સ્ટેપ ટુ સ્ટેપ છે બધું તો આપણે છે એ ફોરવર્ડ છે એ જોઈ લઈશું બધું ઓકે ના અહીંયા એટોમિક માસ યુનિટ એક AMU સાથે સંકળાયેલી માહિતી છે મેં તમને સમજાવી હવે સરેરાશ પરમાણુની દળની વાત કરીએ તો અમુક પરમાણુઓ હોય છે હમણાં જ વાત કરી આપણે કે કાર્બન છે તો કાર્બનના સમસ્થાનિકો હોય તો સ્પેસિફિક અથવા તો સાચું દળ કયું તો એ મેળવવા માટે આપણે એની એવરેજ મેળવવી પડે છે અને એવરેજ કેવી રીતે મેળવવી છે એ હું સમજાવું છું તમને બીજી વાત કરીએ તો ભાઈ ઓક્સિજન છે તો ઓક્સિજનના પણ 3 સમસ્થાનિકો છે ક્લોરીન છે તો ક્લોરીનના પણ સમસ્થાનિકો છે બોરોન છે તો બોરોનના પણ સમસ્થાનિકો છે તો કુદરતમાંથી મળી આવતા ઘણા બધા તત્વો એવા છે જેમના સમસ્થાનિકો છે એ જોવા મળે છે અને આ સમસ્થાનિકો ધરાવતા તત્વો છે તેમના પરમાણુય દળ છે એને આપણે સરેરાશ પરમાણુય દળ તરીકે છે એ સ્વીકારવામાં આવે છે અથવા તો મેળવવામાં આવે છે અને કેલ્ક્યુલેટ કરવામાં આવે છે કારણ કે એ પદ્ધતિથી તે મેળવવામાં આવેલા છે અને તમે જે આવર્ત કોષ્ટક છે એ ભણવાના છો આ તે ભાગમાં છે 11 સાયન્સના પહેલા ભાગમાં તમે થર્ડ ચેપ્ટર છે કે આવર્ત કોષ્ટક ભણશો ધ પેરિયોડિક ટેબલ તો આ ટેબલની અંદર તમને છે 118 જેટલા તત્વો છે આપેલા છે આ પ્રત્યેક તત્વમાં જે સમસ્થાનિકો ધરાવે છે તેમના વેટ છે બરાબર કુદરતમાંથી મુક્ત સ્વરૂપે મળતા કુદરતમાંથી મળી આવતા તત્વો એ સિવાયના તત્વો સાંશ્લેષિત પદ્ધતિથી મેળવાયેલા તત્વો આ બધા તત્વોનો અભ્યાસ કરશો 94 જેટલા તત્વો છે એ કુદરતમાંથી મળી આવે છે તો આમાં ઘણા બધા એવા તત્વો છે જે સમસ્થાનિકો સ્વરૂપે જોવા મળે છે તો એ સમસ્થાનિકો જે હોય એમને બધાને પકડીને છે કે આવી રીતે છે વેટ મેજર કરવામાં આવે છે અથવા તો સરેરાશ પરમાણુ દળ છે એને મેળવવામાં આવે છે તો એ જોઈએ આપણે તો તમારી પાસે જે ટેબલમાં ઇન્ફોર્મેશન છે એને આપી છે એમાં 3 સમસ્થાનિકો આપ્યા છે કયા કયા C12 C13 C14 આ ત્રણે 3 સમસ્થાનિકો છે એનું એક્ઝિસ્ટન્સ કે ભાઈ એકબીજાની કમ્પેરિઝનમાં કેટલા પ્રમાણમાં મળી આવે છે એઝ અ ટકાવારી સ્વરૂપે કે સૌથી મેક્સિમમ પ્રમાણમાં છે કે હમણાં વાત કરી હતી C12 મળી આવે છે કાર્બન 12 મળી આવે છે તો એ કાર્બન 12 નું સાપેક્ષ પ્રચુરતા પ્રમાણ છે એ કેટલું છે જો મળી આવવાની સંભાવના કેટલી છે 98.892 ઇન ટકાવારી બરાબર એટલે ટકાવારીમાં છે એટલે 100 ગુણાયેલા છે એમ સમજવાનું બરાબર સંભાવના કેટલી હોય 1 હોય તો
એકમાંથી આ કેટલું મળે આવે છે 0.98 પછી જે હોય તે આગળ પણ આટલા પ્રમાણમાં મળે આવે છે એકમાંથી 0.98 સમજીએ કો કેટલું છે બરાબર ઓકે બીજી વાત કરીએ તો આ જે છે પ્રચુરતા છે એમાં C13 છે એ 1.108 108 બરાબર છે અને C14 મેં તમને કીધું એમ રેડિયો એક્ટિવ છે રેડિયો સક્રિય તત્વો છે એમના છે ખવાણ થતું હોય બરાબર એમાંથી જુદા જુદા વિકિરણો છે એનું ઉત્સર્જન થતું હોય છે તો એના અનુરૂપ છે ને એનું પ્રમાણ છે એ મેઝરિંગ થયેલું છે એ શું છે ટકાવારી પ્રમાણે 2 × 10 ની -10 ઘાત બહુ જ તેવું થયું ટકાવારીમાં પણ 2 × 10 ની -10 ઘાત જેટલું છે અહીંયા મેં છે એ દળ આપ્યું છે તો C12 પર દળ કેટલું છે એઝ અ યુનિફાઈડ માસ 12 અહીંયા કેટલું છે 13 અહીંયા કેટલું છે 14 બટ એ 13 છે તો પાછળ છે અમુક ડિજિટ લાગેલા છે કે થોડું ઘણું છે એ પ્રમાણ વધારે હશે 13 કરતા તો અહીંયા સ્પેસિફિક 12 છે અહીંયા 13.00335 આ જે છે એનું દળ આવ્યું છે હવે તમારે સરેરાશ દળ મેળવવાનું છે પરમાણુ મિત્રો કેવી રીતે મેળવવું છે એ ખ્યાલ હોવો જોઈએ માત્ર બેસિક છે પણ કેવી રીતે મેળવવું છે એ ખ્યાલ હોવો જોઈએ સમજાવું ધ્યાન આપજો આઈ થિંક આની જરૂર નથી એક સ્ક્રીનશોટ લઈ લેવો રનિંગમાં એટલે છે એ પૂરેપૂરું વર્ક છે એ તમને મળી જાય અથવા તમે છે નોટ્સ બનાવી શકો નેક્સ્ટ હું પરમાણુની દળ છે એની સરેરાશ કેવી રીતે મેળવવી તેની વાત કરું છું સો સરેરાશ દળ મેળવવા માટે તમને જે પ્રચુરતા આપી છે એ ટકાવારી પહેલા તો દૂર કરવી પડે એટલે વાત કરીશ કે 100% કેટલું દળ છે આપણી પાસે 12 ગ્રામ અથવા તો 12 યુનિટ યુનિફાઈડ માસમાં આપણે વાત કરીશું તો 12 એટોમિક માસ યુનિટ છે 100%. તમારી પાસે કેટલા ટકા છે 98.892 કારણ કે આપણે ટકાવારી જોઈએ છે એ કોને જોઈએ છે એ દૂર કરવી છે પ્રચુરતા દૂર કરવી છે આમ તો આપણી પાસે હકીકતમાં કેટલું છે 12 એકમ તો 98.892 એ પ્રચુરતા છે કેટલી મળશે now we have to use three રાશિ x છે એ જશે આ જે છે આ ગુણાકારમાં આવશે અને ડિવાઇડ શું થશે 100 now 12 ગુણ્યા 98.892 ભાગ્યા 100 now finally તમે આન્સર શું આવશે કે આ ઝીરોસ છે એ કેન્સલ થશે એટલે 0.98 વધશે અને એનું મલ્ટીપ્લિકેશન આવશે બરાબર 12 ગુણ્યા 0.98 એટલે આ 98 એટલે 1 ની નજીક નું થયો તો છે તમને 11 પોઈન્ટ સમથિંગ છે વેલ્યુઝ છે એ મળશે બરાબર છે તો ઈ જે છે એ મેં અહીંયા આપ્યું છે 98.892 ગુણ્યા 12 તો ઈ જે છે એ આ ક્યાંથી આવ્યું 0.98 એ અહીંયાથી આવ્યું એ માત્ર મેં છે એ શું કર્યું છે ટકાવારી દૂર કરવા માટે 100 વડે ભાંગી નાખ્યા છે એમ સમજો તો પણ ચાલશે બટ આ પદ છે એ પૂરું થયું સરેરાશ અને પહેલું સ્ટેપ છે એ પૂરું થયું એવી જ રીતે આની વાત કરશું C13 માટે તો C13 માટે પ્રચુરતા કેટલી છે 1.108 then 100% દળ કેટલું છે 13.00335 now how much you have in percentage 1.108 then x is 1.108 into 13.00335 divided by 100 that means 3 રાશિનો ઉપયોગ કરવાનો છે એટલે તમને છે એ ભાગાકારમાં 100 મળશે અને એને છે એ ખસેડશો તો 0.01180 આ થશે બરાબર અહીંયા આવશે 1 ના એનો ગુણાકાર છે 13.035 સાથે સેમ ટુ સેમ છે એ પ્રોસેસ છે આના માટે કરવાની then આ ત્રીજું પદ મળશે અને આ તો 10 to the power -12 સુધી છે
અને આ જે છે ટર્મ એડ થાય ન થાય કોઈ ફરક નહીં પડે એવું લાગશે. બટ પછી છે એ આપણે સરવાળાના નિયમ પ્રમાણે ઘાતાંક છે એને સમાન બનાવવાની છે. જો 10 to the minus 12 પાવર છે તો આને પછી 0.000012 મીના મૂકીને છે એ તમારે શું કરી નાખવાનું છે 2 અને એનો ગુણાકાર છે 14.0317 સાથે કરવાનો છે ઇન કેલ્સી. બરાબર, જાતે કરવાનો નથી, કેલ્ક્યુલેટરમાં આ કરવાનો છે. ધેન ફાઇનલી તમે એપ્રોક્સિમેટ આન્સર છે એ 12.01100 થી પહોંચી જશો. ધેન કાર્બનનું પરમાણુય દળ છે એ 12 યુનિફાઈડ માસ લેવામાં આવે છે, જે આ રીતે છે એ ગણવામાં આવેલું છે. જે મેં તમને વાત કરી એ પ્રમાણે કુદરતમાં મળતા જે સમસ્થાનિકો છે તેમના દળ છે એ આ પદ્ધતિથી અથવા તો સરેરાશ પરમાણુય દળથી નક્કી કરવામાં આવે છે. ઓકે, લેક્ચરને લાંબુ ન કરતા આ એક બેઝિક ઇન્ફોર્મેશન છે. એટલે આગળ ખૂબ જ અગત્યના પોઈન્ટ, કારણ કે રસાયણશાસ્ત્ર સાથે સંકળાયેલ આ પોઈન્ટ છે એ તમે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ચેપ્ટર સાથે છે એ સંકળાયેલો રહેશે કે મોલર દળ છે નામનો શબ્દ તમારી પાસે આવશે ને આવશે. તો આપણે વાત કરવાની છે અણુભારની. તો અણુભાર એટલે શું, બેઝિક માહિતી આપું તો અણુભાર એટલે શું કે કોઈ પણ એક સંયોજનનો અણુ છે એ અણુમાં રહેલા પરમાણુઓ છે એ પરમાણુના દળનો સરવાળો. અણુની અંદર જેટલા પરમાણુઓ રહેલા છે એ પ્રત્યેક પરમાણુના દળનો સરવાળો કરવામાં આવે તો આપણને શું મળશે, અણુભાર. બીકોઝ અહીંયા કાર્બન છે તો કાર્બનનો પરમાણુ ભાર શું મળ્યો આપણને 12. હવે તમને કીધું હોય કે મિથેન અણુમાં રહેલા પ્રત્યેક પરમાણુ છે અથવા તો મિથેન અણુનો અણુભાર મેળવો તો કાર્બનનો પરમાણુ ભાર તમને આવડે છે, હાઇડ્રોજનનો હમણાં આપણે મેળવો તો 1.008 યુનિફાઈડ માસ. તો બંનેનું છે મિથેન માટે તમે મેળવી શકો કે ન મેળવી શકો, ધ્યાન અહીંયા હમણાં જ છે એ ગણતરી કરીને તમને આપું છું. ફોર એક્ઝામ્પલ CH4 મિથેન અણુમાં મિથેન અણુનો અણુભાર મેળવો. બરાબર, સો તમે શું કરશો, અણુમાં કેટલા પરમાણુઓ છે એની ગણતરી. ધેટ મીન્સ અહીંયા કાર્બન પરમાણુ વત્તા 4 હાઇડ્રોજન છે એટલે મલ્ટીપ્લાય 4 કરો છો. એક હાઇડ્રોજન પરમાણુ દળ વત્તા એક હાઇડ્રોજન પરમાણુ દળ એમ 4 વાર લખવું એની કરતા મલ્ટીપ્લાય 4 કરી દેવા. એટલે 4 પરમાણુ 4 હાઇડ્રોજન પરમાણુ નું દળ. ના, કાર્બન પરમાણુનું દળ તમે કેટલું મેળવો છો 12.011. સો 12 લખું છું, બરાબર, રાઉન્ડ ઓફ તમને શીખવાડ્યો છે 12 યુનિટ પ્લસ હાઇડ્રોજન પરમાણુનું દળ 1 લખું છું 1.008 થશે, બટ એઝ અ રાઉન્ડ ઓફ 1 થશે. નાઉ 12 + 4 સિમ્પલ સરવાળો 12 ને 4 16 u. આ જે છે એ મિથેન અણુમાં રહેલું દળ છે, એટલે કે આણ્વીય દળ છે અથવા તો અણુ ભાર છે, અણુ સાથે સંકળાયેલ ભાર. હજી વાત કરીએ તો એક મોટો અણુ લઈ લઈએ અહીંયા છે, બરાબર. તો C6 આટલો મોટો નથી લેવો, C6H12O6 ગ્લુકોઝ અથવા તો સુક્રોઝ નો મોલેક્યુલ્સ છે. આમાં રહે મોલર ભાર છે એ મેળવવો છે. તો સિમ્પલ સ્ટેપ આપડા કે ભાઈ આપણે શું વાત કરી કે અણુમાં રહેલા પ્રત્યેક પરમાણુના ભારના સરવાળાને શું કહેવામાં આવે છે, મોલર ભાર અથવા તો અણુ ભાર. અહીંયા છે C6 એટલે 6 કાર્બન પરમાણુ છે વત્તા 12 હાઇડ્રોજન પરમાણુ છે વત્તા 6 ઓક્સિજન પરમાણુ છે ઇઝ ઇક્વલ માસ ઓફ શું લખશો અહીંયા
C6H12O6 અણુનો દળ બરાબર 6 કાર્બન પરમાણુ વત્તા 12 હાઇડ્રોજન પરમાણુ વત્તા 6 ઓક્સિજન પરમાણુ જેટલા પરમાણુઓ હોય તેમની સંખ્યા વડે માત્ર ગુણી દીધા છે. નાઉ તમને ખ્યાલ છે કાર્બન પરમાણુનું દળ છે એ કેટલું છે 12 AMU અથવા તો 12 અને ગુણ્યા કેટલા છે આપેલા સાથે 6. 12 હાઇડ્રોજન છે, હાઇડ્રોજનનું પરમાણુ ભાર કેટલું છે 1 અને ઓક્સિજનની વાત કરીએ તો 6 ઓક્સિજન છે. એમાં ઓક્સિજનની વાત કરી હતી હમણાં મેં તમને કે 15.995 તો એપ્રોક્સ હું લઈ લઈશ 16 એઝ અ રાઉન્ડ બરાબર. ના 12 16 180 યુનિફાઈડ માસ. તો આ પદ્ધતિ દ્વારા આપણે કોઈ પણ અણુ છે એનું આણ્વીય દળ છે એ મેળવી શકીએ છીએ. બહુ સિમ્પલ છે. અને પછીના લેક્ચરમાં હું તમને એની સાથે સંકળાયેલી ગણતરીઓ છે એના માટે થોડાક અણુઓ છે સંખ્યાત્મક દ્રષ્ટિએ જોઈશું. થોડા ઘણા છે એ એક્ઝામ્પલ એવા આપીશ અથવા તો એવા એક્ઝામ્પલ સોલ્વ કરાવીશ જે અણુભાર સાથે સંકળાયેલા હશે. અત્યાર સુધીનું છે એ તમારે કમ્પ્લીટ કરવાનું છે અને આની પછીના સેશનમાં છે એ આપણે આણ્વિક દળ સાથે સંકળાયેલી ગણતરીઓ તથા આ ચેપ્ટરનું હેડ મૂળ સંકલ્પના છે એને શરૂ કરવાના છીએ. તો છેક સુધી છે એ સિરીઝ પ્રમાણે જોડાઈ રહેજો અને એક આનો સ્ક્રીનશોટ લઈ લેજો. આવતા લેક્ચરમાં છે એ આપણે છે પાછું અહીંથી છે એ કામકાજ શરૂ કરી દઈશું. આભાર, ધન્યવાદ.